नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 मा चैप्टर नंबर 1 मा तमे 17 नंबर नु लेक्चर भणी चुक्या छो। अने 17 मा नंबर ना लेक्चर मा केटलाक उदाहरण पण तमे समझी चुक्या छो। आजे उदाहरण नंबर 1.11 1.11 नंबर नी रकम मा आपणने आपेलू छे के ex is equal to alpha x raised to 1/2, ey is equal to 0, ez is equal to 0, जो alpha is equal to 800 newton per coulomb meter raised to 1/2, अने small a એટલે કે સમઘનની બાજુની લંબાઈ જે આપણને 0.1 મીટર આપેલી છે। તો સૌથી પહેલા આપણને ગણવાનું કીધું છે ઘનમાંથી પસાર થતું ફ્લક્સ। હવે તમે અગાઉ ફ્લક્સ વિશે પણ ભણી ચૂક્યા છો। સમઘનમાંથી પસાર થતું કુલ ફ્લક્સ જો તમારે ગણવાનું હોય તો તમારે સમઘનની ટોટલ 6 બાજુ સાથે સંકળાયેલું ફ્લક્સ ગણવું। અને આ 6 એ 6 બાજુ સાથે સંકળાયેલા ફ્લક્સનો જ્યારે તમે સરવાળો કરો ત્યારે તમને કુલ ફ્લક્સ મળે। હવે આ સમઘનની 6 બાજુમાંથી 4 બાજુનું ફ્લક્સ શૂન્ય થશે અને આપણને 2 બાજુનું ફ્લક્સ મળશે। હવે 4 બાજુનું ફ્લક્સ કેવી રીતે શૂન્ય થાય એ તમે થોડુંક સમજી લો। માની લો કે આપણી જોડે આ એક સમઘન છે અને રકમમાં આપણને સ્પષ્ટ આપેલું છે કે વિદ્યુત ક્ષેત્ર માત્ર x દિશામાં જ હાજર છે, વિદ્યુત ક્ષેત્રના y અને z દિશાના ઘટકો શૂન્ય છે। તો આ એક સમઘન છે અને આ સમઘનની ટોટલ 6 બાજુઓ છે। વિદ્યુત ક્ષેત્ર x અક્ષની દિશામાં છે, આ વિદ્યુત ક્ષેત્ર x અક્ષની દિશામાં છે। હવે સૌથી પહેલા આપણે આ જે ઉપરની બાજુ છે એની સાથે સંકળાયેલું ફ્લક્સ જોઈએ કે કેવી રીતે શૂન્ય થાય છે। ચલો વિદ્યુત ક્ષેત્ર x અક્ષની દિશામાં, હવે આ સપાટી માટે ક્ષેત્રફળનો સદિશ ક્યાં? તો તમે જાણો છો કે ક્ષેત્રફળનો સદિશ હંમેશા સપાટીને લંબરૂપે બહારની તરફ। તો તમે જુઓ કે આ વિદ્યુત ક્ષેત્ર જે x અક્ષની દિશામાં છે, આ ક્ષેત્રફળનો સદિશ સપાટીને લંબરૂપે બહારની તરફ, તો બંને વચ્ચેનો એંગલ 90 ડિગ્રી। તો હવે ફ્લક્સના સૂત્ર પ્રમાણે phi is equal to integration sadis e dot sadis da is equal to integration e da cos theta, અને આ theta એટલે વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળનો સદિશ બંને વચ્ચેનો ખૂણો, જે હાલ આપણે જોયું કે કેટલા ડિગ્રી થયો, તો 90 ડિગ્રી, અને cos 90 is equal to 0। ચલો એ જ પ્રમાણે આ સૌથી નીચેની બાજુ માટે વિચારો, તો વિદ્યુત ક્ષેત્ર x અક્ષની દિશામાં, આ વિદ્યુત ક્ષેત્ર x અક્ષની દિશામાં, અને એની માટે ક્ષેત્રફળનો સદિશ તો સપાટીને લંબરૂપે બહારની તરફ, એટલે કે આ દિશામાં ક્ષેત્રફળનો સદિશ થશે, કેટલો એંગલ થયો બંને વચ્ચે e અને da વચ્ચે, તો 90 ડિગ્રી, cos 90, ફ્લક્સ 0। ચલો તમને જે સામેની બાજુ દેખાય છે એ બાજુ માટે વિચારો, તો ક્ષેત્ર x અક્ષની દિશામાં અને આના માટે ક્ષેત્રફળનો સદિશ ક્યાં, તો સપાટીને લંબરૂપે બહારની તરફ આ ડિરેક્શનમાં, તો ફરી જોઈ લો e અને da વચ્ચેનો ખૂણો, તો 90, માટે ફ્લક્સ 0। તો સમઘનની 6 બાજુમાંથી 4 બાજુ, કઈ કઈ 4 બાજુ? ઉપરની બાજુ, નીચેની બાજુ, તમને જે સામેથી દેખાય છે એ બાજુ, અને મારા તરફની બાજુ, આ 4 બાજુ માટેનું ફ્લક્સ શૂન્ય થઈ જશે। પરંતુ 2 બાજુ એવી છે જે આકૃતિમાં તમે જોઈ શકો છો કે છાયાંકિત કરેલી 2 બાજુઓ જે છે એના માટે તમને ફ્લક્સ મળશે, અને બાકીની 4 બાજુઓ જેને છાયાંકિત નથી કરેલી એના માટે થીટા થશે 90 ડિગ્રી અને એનું ફ્લક્સ થઈ જશે 0। છાયાંકિત ન કરેલી ચાર બાજુઓ માટે થીટા ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 2 માટે ફ્લક્સ ફાઈ ઇઝ ઇક્વલ ટુ ઈ ડીએ કોસ થીટા સૂત્ર અનુસાર
फ्लक्स फाय इज इक्वल टू जीरो। तो हवे वधी बे बाजू जो आ रीते आपणे संघनने मूकी दईए तो ऊपरनी बाजू नीचेनी बाजू आ बाजू अने आ सरफेस एना माटे फ्लक्स जीरो। हवे वधी बे बाजू आ डाबी बाजू अने आ जमणी बाजू तो आ बन्ने माटे आपणे फ्लक्स नी गणतरी करवानी रहेशे। फाय एल इज इक्वल टू ई डी ए कोस थीटा। हवे जो आ जे डाबी बाजू छे આ સમઘનની ડાબી બાજુ, હવે વિદ્યુત ક્ષેત્ર જે છે એ તો કઈ દિશામાં છે? વિદ્યુત ક્ષેત્ર તો x અક્ષની દિશામાં છે અને આ સપાટી જે છે એની માટે ક્ષેત્રફળનો સદિશ ક્યાં? તો સપાટીને લંબરૂપી બહારની તરફ, મતલબ કે ક્ષેત્ર x અક્ષની દિશામાં અને ક્ષેત્રફળનો સદિશ લંબરૂપી બહારની તરફ આ દિશામાં, તો બંને વચ્ચેનો ખૂણો થશે 180 ડિગ્રી। તો ઇઝ ઇક્વલ ટુ e da cos 180 डिग्री। आ डीए डीए એટલે ક્ષેત્રફળ કઈ બાજુ માટે? તો ડાબી બાજુ માટે। હવે આપણને બાજુનું માપ આપેલું છે સ્મોલ a, તો આ જે ડાબી સપાટી છે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો ઇઝ ઇક્વલ ટુ e ઇન્ટુ આ ડીએ ની કિંમત થઈ જશે a સ્ક્વેર ઇન્ટુ cos 180 ની કિંમત થઈ જશે -1। હવે વાત છે વિદ્યુત ક્ષેત્રની, તો આપણી રકમમાં આપણને આપેલું છે EX is equal to alpha X raised to 1/2। તો આ સૂત્ર પ્રમાણે આ વિદ્યુત ક્ષેત્ર જો આપણે લખવું હોય તો એની કિંમત થશે is equal to EX is equal to alpha, તો અહીંયા લખાશે alpha X raised to 1/2। હવે તમે જુઓ કે આ જે ડાબી બાજુ જે છે એ ડાબી બાજુ, આ જે Y અક્ષ છે એ y અક્ષ થી સ્મોલ a જેટલા અંતરે આવેલી છે, મતલબ કે આ રીતે વિચારો આ આપણી y અક્ષ છે અને આ જે સમઘનની ડાબી સપાટી જે છે આ સમઘનની ડાબી સપાટી એ y અક્ષ થી સ્મોલ a જેટલા અંતરે છે, તો x is equal to a થશે, તો alpha a raised to 1/2 into a square અને આ માઈનસ, ચલો a raised to 1/2 અને a નો સ્ક્વેર આધાર સરખો છે તો ઘાતાંકનો સરવાળો, તો માઈનસ આલ્ફા a raised to 5/2। આ ડાબી સપાટી સાથે સંકળાયેલું ફ્લક્સ phi l is equal to માઈનસ આલ્ફા a raised to 5/2। હવે એ જ પ્રમાણે આપણે જમણી સપાટી સાથે સંકળાયેલું ફ્લક્સ ગણવું છે, તો જમણી બાજુ માટે phi r is equal to e da cos theta। ચલો આ ડાબી સપાટી આ જમણી સપાટી, આ સપાટી માટે ક્ષેત્ર આ દિશામાં અને એની માટે ક્ષેત્રફળનો સદિશ ક્યાં? તો સપાટીને લંબરૂપે બહારની તરફ, મતલબ કે e પણ આ દિશામાં છે અને da પણ આ દિશામાં છે, તો થીટા જે છે થીટા ની કિંમત થઈ જશે e da cos 0। તમે જાણો છો cos 0 is equal to 1 અને da નો મતલબ જમણી બાજુનું ક્ષેત્રફળ, તો બાજુની લંબાઈ સ્મોલ a આપેલી છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ સૂત્ર અનુસાર ક્ષેત્રફળ થઈ જશે a સ્ક્વેર, તો is equal to e a સ્ક્વેર અને cos 0 ની કિંમત થઈ જશે 1। ચલો વાત વધી e ની, તો સૂત્ર આપણું જોઈ લો ex is equal to alpha x raised to 1/2। ફરી જુઓ કે આ જે ડાબી બાજુ હતી આ આપણી y અક્ષ, અને માની લો કે આ આ સમઘન જે છે સમઘનની ડાબી બાજુ, તો આ ડાબી બાજુ કેટલા અંતરે હતી? સ્મોલ a, તો અહીંયા x ની જગ્યાએ લખ્યો સ્મોલ a। પણ હવે તમે જુઓ કે આ જે જમણી સપાટી જે છે આ જમણી સપાટી આ ડાબી સપાટી y અક્ષ થી a જેટલા અંતરે છે અને આ જે સમઘનની બાજુ જે છે એ સમઘનની બાજુની લંબાઈ સ્મોલ a, તો હવે જમણી સપાટી ટોટલ કેટલા અંતરે થશે? તો આ જમણી સપાટી ટોટલ ટ્વાઇસ a જેટલા અંતરે થશે, તો x ની જગ્યાએ લખાશે ટ્વાઇસ a, તો હવે આ e ની જગ્યાએ શું લખાશે? ઇઝ ઇક્વલ ટુ આલ્ફા
x ની જગ્યાએ લખાશે ટ્વાઇસ a રેઝ ટુ 1/2 અને a સ્ક્વેર. ચલો ઇઝ ઇક્વલ ટુ આલ્ફા 2 રેઝ ટુ 1/2 એટલે √2 a રેઝ ટુ 1/2 ઇનટુ a સ્ક્વેર. આધાર સરખો છે તો ઘાતાંકનો સરવાળો ઇઝ ઇક્વલ ટુ √2 આલ્ફા અને a રેઝ ટુ 5/2. तो phi r is equal to root 2 alpha a raised to 5/2. तो आम समघनની टोटल 6 બાજુમાંથી 4 બાજુનું ફ્લક્સ જે છે એ 4 બાજુનું ફ્લક્સ 0 થઈ ગયું. વધી બે સપાટી, ડાબી સપાટી, તો આ ડાબી સપાટી માટે ફ્લક્સ phi l અને જમણી સપાટી માટેનું ફ્લક્સ આપણને મળ્યું phi r. તો હવે ઘનમાંથી પસાર થતો ફ્લક્સ શોધવું છે. तो चार बाजू नो तो जीरो થઈ ગયું, તો હવે બે બાજુના ફ્લક્સ નો આપણે શું કરવો પડે સરવાળો. માટે કુલ ફ્લક્સ phi total is equal to phi r વત્તા phi l. ચલો phi r ની કિંમત √2 alpha a raised to 5/2 plus phi l माइनस अल्फा ए रेश टू 5/2. अब आ बनने वच्चे साधु रूप आपी दईए. चलो बनने माथी कॉमन सु निकल से, तो बनने माथी कॉमन निकल से इज इक्वल टू अल्फा ए रेश टू 5/2. कीमत सु वच्चे अहियां थी अल्फा ए रेश टू 5/2 कॉमन निकल्या, तो अहियां वच्चे √2 अल्फा ए रेश टू 5/2 कॉमन निकलया, तो अहियां वच्चे -1 इज इक्वल टू अल्फा एनी किंमत 800 इनटू स्मॉल एनी किंमत 0.1 रेश टू 5/2 इनटू √2 नी किंमत 1.414 -1. अबे आपने आनु साधु रूप जोईए. चलो જ્યાં 0.1 રેશ ટુ 5/2, તો આને તમે આ રીતે પણ લખી શકો 0.1 રેશ ટુ 1/2 રેશ ટુ 5. મતલબ કે 0. વર્ગનું સૌથી પહેલા વર્ગમૂળ કાઢી દેવાનું, એનો જે જવાબ આવે એની 5 ઘાત કરવાની. તો લગભગ આનો જવાબ આવશે 0.00316. ચલો આ કિંમત ને અહીંયા મૂકી દઈએ, તો ઇઝ ઇક્વલ ટુ 800 ઇનટુ 0.1 રેશ ટુ 5/2 નો જવાબ આવ્યો 0.00316 ઇનટુ 1.414 -1, તો 0.414. હવે આ ત્રણેય નું તમે સાદુ રૂપ આપશો તો તમને જવાબ મળશે 1.0465 is approximate 1.05 અને ફ્લક્સ નો એકમ ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. તો આ જે તમને જવાબ મળ્યો એ ઘનમાંથી પસાર થતું કુલ ફ્લક્સ. હવે બીજા ભાગમાં આપણને ગણવાનું કીધું છે ઘનની અંદરનો કુલ વીજભાર. તો ગોસનો નિયમ આપણે ભણી ચૂક્યા છીએ અને મેં તમને બહુ ડિટેલમાં ગોસનો નિયમ સમજાવ્યો હતો. ગોસનો નિયમ હતો phi is equal to sigma q upon epsilon not, જે sigma q નો મતલબ આપણે કીધો હતો બંધ સપાટીની અંદર, બંધ પૃષ્ઠની અંદર રહેલો કુલ વીજભાર. તો અત્યારે આપણા ઉદાહરણમાં બંધ પૃષ્ઠ તરીકે એક સમઘન આપેલો છે, તો sigma q નો મતલબ છે ઘનની અંદર રહેલો કુલ વીજભાર. હવે ઘનની અંદરનો કુલ વીજભાર આપણે શોધવો છે, તો સિગ્મા ક્યુ ને કરતા બનાવીએ, તો સિગ્મા ક્યુ ઇઝ ઇક્વલ ટુ phi ઇનટુ એપ્સિલોન નોટ. આ phi નો મતલબ છે ઘનની અંદર રહેલો કુલ વીજભાર. તો અગાઉ આપણે શોધી ચૂક્યો કે ઘનની અંદરનો કુલ ફ્લક્સ જે છે ઇઝ ઇક્વલ ટુ 1.05 ઇનટુ એપ્સિલોન નોટ શૂન્ય અવકાશની પરમિટિવિટી 8.854 into 10 raised to -12. આનું સાદુ રૂપ આપશો તો જવાબ આવશે 9.29
इनटू 10 रेस टू माइनस 12 कूलम। तो आ तमने जे जवाब मळ्यो ए घननी अंदर रहेलो कुल वीजभार। तो टूंकमां आ उदाहरणमां घननी साथे संकळायेलो कुल फ्लक्स गणवा माटे टोटल 6 बाजु विचारे। 6 बाजुमांथी 4 बाजु के जेमना माटे E અને DA વચ્ચેનો ખૂણો પાઈ બાય 2 માટે ચાર બાજુનું ફ્લક્સ 0, બે બાજુનું ફ્લક્સ ગણી અને આપણે સાદું રૂપ આપ્યું તો જવાબ આવ્યો 1.05। અને ઘનની અંદરનો વીજભાર ગણવા માટે આપણે ગોસના નિયમનો ઉપયોગ કર્યો, સિગ્મા Q ને આપણે કરતા બનાવ્યો અને સાદું રૂપ આપ્યું તો જવાબ આવ્યો 9.29 ઇન્ટુ 10 રેઝ ટુ માઇનસ 12 કુલમ। ઉદાહરણ 1.12 उदाहरण 1.12 ની રકમ તમે બરાબર વાંચી હશે અને ઉદાહરણ 1.12 ની રકમમાં આપણને કહ્યું છે કે 20 સેન્ટીમીટર જેટલી લંબાઈવાળો એક નળાકાર, આ 20 સેન્ટીમીટર લંબાઈનો નળાકાર અને આ નળાકારની ત્રિજ્યા આપણને આપેલી છે 5 સેન્ટીમીટર, એટલે કે ત્રિજ્યા ઇઝ ઇક્વલ ટુ 5 સેન્ટીમીટર। આપણે એને સ્મોલ r કહી દઈએ તો 5 ઇન્ટુ 10 રેઝ ટુ માઇનસ 2 મીટર। રકમમાં એવું કહ્યું છે કે 20 સેન્ટીમીટર લંબાઈ અને 5 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતો એક નળાકાર ઉગમ બિંદુ પર આવેલો છે, યામાક્ષ પદ્ધતિના ઉગમ બિંદુ પર છે। તો અહીંયા આપણે વિચારીએ કે ભાઈ માની લો કે આ આપણા માટે યામ પદ્ધતિ, આ આપણો ઉગમ બિંદુ। તો તમે જોઈ શકો છો કે આ જે નળાકાર છે એ નળાકારનું કેન્દ્ર જે છે એ યામ પદ્ધતિના ઉગમ બિંદુ ઉપર છે। માની લો કે આપણા માટે y અક્ષ અને આ જે છે આપણા માટે x અક્ષ। તો ઉગમ બિંદુથી આ બાજુ ધન x અક્ષ અને ઉગમ બિંદુથી આ બાજુ ઋણ x અક્ષ। રકમમાં એમ પણ કહ્યું છે કે ધન x અક્ષની દિશામાં વિદ્યુત ક્ષેત્ર 200 કેરેટ i ન્યૂટન પર કુલમ અને ઋણ x અક્ષની દિશામાં વિદ્યુત ક્ષેત્ર એટલા જ મૂલ્યનું છે, એટલે કે 200 ન્યૂટન પર કુલમ જેટલું વિદ્યુત ક્ષેત્ર છે। આપણને સૌથી પહેલા ગણવાનું કીધું છે દરેક સપાટ બાજુમાંથી બહાર આવતું ફ્લક્સ। સપાટ બાજુ એટલે કે નળાકારના બંને આડછેદ, જમણી બાજુનો આડછેદ અને ડાબી બાજુનો આડછેદ। તો સૌથી પહેલા આપણે જમણી સપાટ બાજુ જે છે એના માટે ફ્લક્સ વિચારીએ। જમણી સપાટ બાજુ માટે phi r is equal to r મતલબ રાઈટ સાઈડ જમણી બાજુ સદિશ e ડોટ સદિશ d is equal to બંનેનો ડોટ ગુણાકાર e da cos theta। ફરી પાછું થીટા એટલે વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળનો સદિશ, આ બંને વચ્ચેનો ખૂણો। તો હવે જમણી સપાટ બાજુ માટે તમે વિચારો કે આ જમણી સપાટ બાજુ માટે વિદ્યુત ક્ષેત્ર જે છે એ વિદ્યુત ક્ષેત્ર ધન x અક્ષની દિશામાં છે અને આ રીતે તમે વિચારો તો આ જમણી સપાટ બાજુ જે છે એના માટે વિદ્યુત ક્ષેત્ર તો આ દિશામાં છે પણ આના ક્ષેત્રફળનો સદિશ ક્યાં? સપાટીને લંબ રૂપે બહારની તરફ, એટલે કે એના માટે આ ક્ષેત્રફળનો સદિશ સદિશ da। જોઈ શકો છો કે બંને વચ્ચેનો ખૂણો 0, તો ઇઝ ઇક્વલ ટુ e da અને cos 0 cos 0 ઇઝ ઇક્વલ ટુ 1। ચાલો આ da da એટલે કે ક્ષેત્રફળ। તો આ જે નળાકારની સપાટ બાજુ છે મતલબ કે આ જે આડછેદ છે એ આડછેદનું સૂત્ર એના ક્ષેત્રફળનું સૂત્ર is equal to e pi r નો સ્ક્વેર, r એટલે કે ત્રિજ્યા આપણને આપેલી છે 5 into 10 raise to minus 2 મીટર અને વિદ્યુત ક્ષેત્ર પણ આપણને આપેલું છે, જમણી બાજુ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય છે 200। તો is equal to 200 pi ની કિંમત 3.14 into r, r એટલે ત્રિજ્યા 5 into 10 raise to minus 2 નો સ્ક્વેર is equal to। હવે જો તમે આનું સાદું રૂપ આપો તો તમને જવાબ મળશે
1.57 न्यूटन मीटर स्क्वायर पर कूलम। चलो आज प्रमाणे डाबी सपाट बाजू माटे गणवू छे। तमे बहु सरलता थी विचारी शको के डाबी सपाट बाजू माटे phi l is equal to e da cos theta। अबे आज डाबी सपाट बाजू जी छे एना माटे विद्युत क्षेत्र ऋण x अक्ष ने दिशा मा छे। रकम आपेलु छे के विद्युत क्षेत्र ऋण x अक्ष ने दिशा मा छे अने एना माटे क्षेत्रफल नो सदिश जी छे ए सपाटी ने लंब रूपे बार नी तरफ। तो जोई लो e अने da वच्चे नो खूणो 0 cos 0 is equal to 1 तो is equal to विद्युत क्षेत्र डाबी बाजू। तमे मूल्य विचारशो तो એનું મૂલ્ય થશે 200 ઇન્ટુ DA મતલબ ક્ષેત્રફળ પાઈ r નો સ્ક્વેર અને થીટા ની કિંમત 0 મૂકી દઈએ cos 0 is equal to 1 તો is equal to 200 પાઈ ની કિંમત 3.14 r ની કિંમત 5 ઇન્ટુ 10 raised to minus 2 નો સ્ક્વેર સાદું રૂપ આપશો જવાબ આવશે 1.57 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ। तो आज ये नळाकार छे एनी जमणी सपाट बाजू अने डाबी सपाट बाजू माटे फ्लक्स तो फ्लक्स नु सूत्र ई डी ए कोस थीटा। ई એટલે વિદ્યુત ક્ષેત્ર મૂલ્ય વિચારો 200 ડી એટલે ક્ષેત્રફળ પાઈ આર નો સ્ક્વેર અને થીટા ઈ અને ડી એ વચ્ચેનો ખૂણો। તો સાદું રૂપ તમે જોઈ શકો છો કે phi r is equal to 1.57 અને phi l is equal to 1.57 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ। હવે નંબર બી માં આપણને ગણવાનું કીધું છે નળાકારની વક્ર બાજુ માટે ફ્લક્સ। વક્ર બાજુ એટલે કે નળાકારની વક્ર સપાટી। આકૃતિમાં તમે જુઓ કે આ જે નળાકારની વક્ર સપાટી છે આ નળાકાર વિચારો તો આ નળાકારની વક્ર સપાટી છે તો આ વક્ર સપાટી માટે ક્ષેત્રફળનો સદિશ સપાટીને લંબ રૂપે બહારની તરફ એટલે કે ક્ષેત્રફળનો સદિશ DA અને આ જે છે આપણો વિદ્યુતીય ક્ષેત્ર સદિશ E તો બંને વચ્ચેનો ખૂણો થયો 90 ડિગ્રી। તો નળાકારની વક્ર બાજુ માટે ફ્લક્સ phi ડેશ એને કહી દઈએ તો is equal to E DA cos થીટા। E DA cos 90 અને cos 90 is equal to 0 માટે વક્ર બાજુ માટે ફ્લક્સ is equal to 0। સી નંબરના પોર્શનમાં ગણવાનું કીધું છે નળાકારમાંથી બહાર આવતું કુલ ફ્લક્સ। તો નળાકાર માટે આપણે વિચાર્યું કે નળાકારમાં આ બંને સપાટ બાજુઓ મતલબ કે બે આડછેદ જેના ફ્લક્સ આપણને મળ્યા હતા 1.57 અને આ જે છે નળાકારની વક્ર સપાટી જેનું ફ્લક્સ આપણને મળ્યું છે 0 તો બહાર આવતું કુલ ફ્લક્સ ગણવું છે તો phi total is equal to phi r। r મતલબ phi r મતલબ જમણી સપાટ બાજુનું ફ્લક્સ phi l મતલબ ડાબી સપાટ બાજુનું ફ્લક્સ વત્તા phi dash મતલબ કે વક્ર સપાટીનું ફ્લક્સ તો is equal to 1.57 plus 1.57 plus 0 is equal to સાદું રૂપ આપીએ 3.14 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ। તો આ આપણને મળ્યું નળાકારમાંથી બહાર આવતું કુલ ફ્લક્સ। ડી પોર્શનમાં ગણવાનું કહ્યું છે નળાકારની અંદર કુલ વીજભાર। તો ઉદાહરણ નંબર 1.11 પણ આ જ પ્રમાણેનો બિલકુલ એક્ઝામ્પલ હતો। તો ગોસના નિયમ પ્રમાણે phi is equal to સિગ્મા q upon epsilon not। બંધ સપાટી તરીકે અત્યારે આપણી જોડે નળાકાર છે તો સિગ્મા q નો મતલબ થશે નળાકારની અંદરનો કુલ વીજભાર। માટે સિગ્મા q ને સૂત્રનો કર્તા બનાવીએ phi epsilon not phi મતલબ નળાકારની સાથે સંકળાયેલું કુલ ફ્લક્સ તો આપણે ગણેલું છે 3.14 તો 3.14 એપ્સિલોન નોટ શૂન્ય અવકાશની પરમિટિવિટી 8.854 ઇન્ટુ 10 રેસ્ટુ માઇનસ 12
आनु सादु रूप आपो तो जवाब आवशे 27.80 इंटू 10^-12 इज इक्वल टू 2.78 इंटू 10^-11 कूलम। तो आ नलाकार नी अंदर रहेलो कुल वीजभार 2.78 इंटू 10^-11 कूलम। स्वाध्याय एग्जाम्पल 1.1 2 इंटू 10^-7 कूलम अने 3 इंटू 10^-7 कूलम बे वीजभार तमने आपेला छे। तो आ बन्ने वीजभारो माटे आपणे कही दईए के Q1 इज इक्वल टू 2 इंटू 10^-7 कूलम अने Q2 इज इक्वल टू 3 इंटू 10^-7 कूलम। वीजभार धरावता अने एक बीजा थी हवा मा 30 सेंटीमीटर ना अंतरे रहेला, मतलब के बे वीजभारो वच्चे नु अंतर हवा मा 30 सेंटीमीटर छे, तो डिस्टन्स R इज इक्वल टू 3 सेंटीमीटर इज इक्वल टू 3 इंटू 10^-2 मीटर। हवा मा 30 सेंटीमीटर अंतरे रहेला बे वीजभारित गोळाओ वच्चे केटलू बळ लागे, तो F इज इक्वल टू क्वेश्चन मार्क। बहुज सरल एग्जांपल, कूलम ना नियम विषय तमे भणी चुक्या छो अने कदाच तमने कूलम ना नियम नु सूत्र पण याद छे। F इज इक्वल टू K Q1 Q2 अपॉन R स्क्वायर। F मतलब बल, बे विजभारित पदार्थ वच्चे बे विजभारित गोळा वच्चे नु बल, आकर्षी पण होई शके अने अपाकर्षी पण होई शके। के कूलम बचना 9 × 10^9, Q1 पहलो वीजभार, Q2 बीजो वीजभार, अने R मतलब बन्ने वच्चे नु डिस्टेंस। तो सिंपल मात्रा किंमतो मुकी अने तमारे सादुरूप आपवानुं छे। चलो इज इक्वल टू K नी किंमत 9 × 10^9, Q1 नी किंमत 2 × 10^-7, Q2 नी किंमत 3 × 10^-7 अपॉन स्मॉल आर, स्मॉल आर ने किम्मत 30 × 10^-2 होल स्क्वायर। हवे जो तमे आनु सादु रूप आपशो तो तमने जवाब मळशे 6 × 10^-3 अने बळनो एकम न्यूटन। जो कदाच आपणने पूछे के भाई आ बळ आकर्षी प्रकारनुं छे के अपाकर्षी प्रकारनुं छे, तो तमे जोयुं अहींया કે બંને વીજભાર જે છે બંને વીજભાર સજાતીય વીજભાર છે, અને બંને વીજભાર જ્યારે સજાતીય છે ત્યારે આ બળ જે છે એ બળ અપાકર્ષી પ્રકારનું હશે, અને જો કદાચ બંને વીજભાર આપણને વિજાતીય આપેલા હોય તો આ બળ જે છે આ બળ આપણને આકર્ષી પ્રકારનું મળવું જોઈએ। તો બહુ જ સરળ એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ 1.2 0.4 माइक्रोकूलम विजभार धरावता एक नाना गोला पर बीजा 0.8 माइक्रोकूलम विजभार धरावता एक नाना गोला वडे हवामो लागतो स्थित विद्युतीय बल 0.2 न्यूटन छे। तो बे विजभार वच्चे नु अंतर अने बीजा गोला पर प्रथम गोला वडे लागतो बल केटलू हशे? 0.4 माइक्रोकूलम ए प्रथम गोळो छे અને 0.8 માઇક્રોકુલમ એ બીજો ગોળો છે। અત્યારે આ જે રકમ છે રકમનો મીનિંગ એવો છે કે 0.4 માઇક્રોકુલમ વીજભાર ધરાવતા એક નાના ગોળા પર બીજા ગોળા વડે લાગતું બળ, આનો મતલબ બીજા ગોળા વડે પ્રથમ ગોળા પર લાગતું બળ 0.2 ન્યૂટન છે। બી નંબરમાં હવે પૂછ્યું છે તમને કે બીજા ગોળા પર પ્રથમ ગોળા વડે લાગતું બળ કેટલું, તો ન્યૂટનનો ત્રીજો નિયમ આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે। તો જો બીજા ગોળા વડે પહેલા ગોળા પર લાગતું બળ 0.2 ન્યૂટન છે, તો પ્રથમ ગોળા વડે બીજા ગોળા ઉપર લાગતું બળ પણ 0.2 ન્યૂટન જ થવું જોઈએ। નંબર એ,
બે વીજભાર વચ્ચેનું અંતર, કુલમનો નિયમ, F is equal to K Q1 Q2 upon R square. R square ને સૂત્રનો કર્તા બનાવીએ તો K Q1 Q2 upon F. K ની કિંમત 9 into 10 raise to 9. Q1 વીજભાર 0.4. માઇક્રો કુલમ ને કુલમ માં કન્વર્ટ કરીએ 10 raise to minus 6 into Q2 minus 0.8 માઇક્રો કુલમ. હવે આ માઇનસ તો તમને ઇન્ડિકેશન આપે છે કે ઋણ વીજભાર છે, તો અહીંયા આપણે લખી દઈએ 0.8 into 10 raise to minus 6 upon F ની કિંમત 0.2. સાદું રૂપ આપો તો જવાબ આવશે 144 into 10 raise to minus 4. આ તો જવાબ આવ્યો આર સ્ક્વેર નો, પણ આપણે તો સ્મોલ આર જોઈએ છે તો રૂટ કાઢી લઈએ તો જવાબ આવશે 12 મતલબ 12 into 10 raise to minus 2 મીટર. તો બે ગોળા વચ્ચેનું અંતર 12 ગુણ્યા 10 ની માઇનસ 2 મીટર જેટલું આપણને